कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे कृष्ण. મંગલાચરણથી શરૂઆત કરીશું. શ્રીલા પ્રભુપાદને નમન કરીશું અને બહુ સરસ રીતે આપણે આજનો અત્યંત મહત્વનો શ્લોક, વેરી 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 ઇમ્પોર્ટન્ટ શ્લોક જે છે એ આપણે ચર્ચીશું. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યદેશકારે. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધોભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ की जय. श्रीला प्रभुपाद की जय. श्रीमद् भागवतम की जय. गुरुदेव की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे कृष्ण. કાલે વાત થઈ હતી કે રોજે ભાગવતમ વાંચવું જોઈએ અને કાલે તો એકાદશી હતી એટલે ખાસ કરવું જોઈએ. તો એક પાર્ટિસિપન્ટ આપણા પૂછે કે ભાઈ એમને એકલા તો વંચાતું જ નથી, તો એકલા વંચાતું નથી તો સવારના આપણે રોજે અહીંયા આગળ આપણે અરાઉન્ડ 50 મિનિટ્સ જેવું કરીએ છીએ શ્રવણમ, સાથે વાંચીએ છીએ. સાથે વાંચીએ તો જરૂર વંચાય, રાઈટ? એ જરૂર શક્ય છે. પણ આપણને એમ હોય કે ના ના આપણે તો એકદમ બરાબર ચર્ચા ચાલુ થાય ત્યારે જ જઈએ. મંગલાચરણની જરૂર નથી આપણને. સાથે જયારે મંગલાચરણ બોલાય સાક્ષાત ભગવાનના ભક્તો આવે, શું એની જરૂર નથી? શું જયારે શ્લોકા બોલાય એ શ્લોકા સાક્ષાત ભગવાનના જેને ભગવાન જ એ શબ્દ અવતાર છે એમાં આપણે ભાગ લેવાની, એમાં આપણે રિપીટ કરવાની જરૂર નથી? શું આપણને જેને કહેવાય કે શબ્દાર્થની જરૂર નથી પ્રભુપાદમાં? શું આપણને અનુવાદની જરૂર નથી? ભાવાર્થની જરૂર નથી? બધું જ એક અંગ છે. એ એક અંગ મહત્વનું છે. કોઈ કહે કે મારો હાથ બહુ મહત્વનો નથી, ચાલે ના. કોઈ કહે કે મારું નાક મહત્વનું નથી, ચાલે. આ બધા અંગ છે ને. એટલે અકેલા ના થતું હોય, એકલા ના વંચાતું હોય તો સાથે પણ. અને ટુ કમ ઓન ટાઈમ, આઈ કેન સી નાઉ સ્લોલી ઘણા બધા લોકો જે છે ahead of time they come, and that's the dedication, sincerity with which we can all together study Srimad Bhagavatam. બરાબર, બહુ જ સરસ છે આજનો શ્લોક. અને એમ કહી શકાય કે આપણે રોજ જે કરીએ છીએ એટલે ભાગવતના મંગલાચરણનો આ મહત્વનો શ્લોક. હરે કૃષ્ણ. 18મો શ્લોક છે, રાઈટ? આજે ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારાયણં નમસ્કૃત્ય નારાયણં નમસ્કૃત્યં દૈવ નરોત્તમં નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં દેવીં સરસ્વતીં વ્યાસં
तो जयमुदीरये। તતો જયમુદીરયે. તો બોલવાની સિક્વન્સ એવી છે કે જે વ્યક્તિ બોલે એના પછી બોલવાનું, અને બને ત્યાં સુધી બધા બોલતા હોય સાથે બોલી જવાનું. પછી ઘણી વાર છે આખું એક વાક્ય જ પછી બોલાતું હોય તો મેળ ના આવે. રાઈટ. નષ્ટ પ્રાયેષ્વ ભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભગવતી ભવતી નૈષ્ઠિકી. ભક્તિર્ભવતી એટલે આપણે જો પાછળ પડી ગયા હોઈએ ને તો ઊંચા સ્વરે ચાલુ નહીં કરવું, આપણે નીચા સ્વરે જ બોલી લેવું જ્યાં હોઈએ ત્યાં. આજે યોગાનું યોગ આ આપણે શ્લોક જે રોજ જે બોલીએ છીએ 1.2.18 આજે એ જ શ્લોક છે. રાઈટ. તો ચાલો અહીંયાથી જ શરૂઆત કરીએ. આ તો મારે બોલાવવાની જરૂર નથી, એટલે આજે મેક્સિમમ લોકો આ શ્લોક જાતે બોલી શકે એમ. રાઈટ. ચાલો, કોણ બોલશે પ્રભુજીમાંથી? નષ્ટ પ્રાયેષુ અભદ્રેષુ નષ્ટ નિત્યા ભાગવત સેવયા ભગવતમ ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવત્ય ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. નષ્ટ પ્રાયેષુ ભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોક ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. નષ્ટ પ્રાયેષ્વ ભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતે ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. હાલો માતાજી. નષ્ટ પ્રાયેષુ ભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવત્ય ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. નષ્ટ પ્રાયેષુ ભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવત્ય ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી.
नष्टप्रायेषु अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवत्या उत्तम श्लोके भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भक्तिर्भवति नैष्टिकी नष्टप्रायेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भागवत सेवया भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी नष्टप्रायेषु अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भक्तिर्भवति नैष्टिकी नष्टप्रायेषु अभद्रेषु सॉरी प्लीज नित्यं भागवत सेवया बोलो बोलो नित्यं भगवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भक्तिर्भवति नैष्टिकी हरे कृष्ण આપણે એના શબ્દાર્થ બોલશું હવે શબ્દાર્થ પણ બહુ જ મહત્વના છે અત્યંત એને કહેવાય કે ડીપ મિનિંગ છે એનો અને આપણે એને સારી રીતે જાણવાનો પામવાનો પ્રયત્ન કરશું હરે કૃષ્ણ નષ્ટ નાશ પામેલું નાશ પામેલું પ્રાય શું લગભગ સંપૂર્ણપણે અભદ્રેશુ અહિત કરનારું નિત્યમ હંમેશા ભાગવત શ્રીમદ ભાગવતમ અથવા શુદ્ધ ભક્ત સેવયા સેવા કરીને ભગવતી પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની ઉત્તમ દિવ્ય શ્લોક સ્તુતિ મંત્ર ભક્તિ પ્રેમ ભરી સેવા થાય છે નૈષ્ઠિકી પાકી સ્થિર ભાગવત કથાનું નિયમિત શ્રવણ કરવાથી અને શુદ્ધ ભક્તની સેવા કરવાથી જે હૃદયને માટે દુઃખદાયક હોય છે એ બધું લગભગ સંપૂર્ણપણે નાશ પામે છે અને જેમની દિવ્ય મંત્રોથી સ્તુતિ થાય છે એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માટેની નૈષ્ઠિકી પ્રેમભરી ભક્તિ અટળ હકીકત તરીકે સ્થાપિત થાય છે. કેટલો જબરજસ્ત અનુવાદ છે. ભાગવત કથાનું નિયમિત શ્રવણ કરવાથી અને શુદ્ધ ભક્તની સેવા કરવાથી જે વસ્તુ હૃદયને માટે દુઃખદાયક હોય છે એ બધું જ લગભગ સંપૂર્ણપણે નાશ પામે છે અને જેમની દિવ્ય મંત્રોથી સ્તુતિ થાય છે તેવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માટેની નૈષ્ઠિકી પ્રેમભરી ભક્તિ અટળ હકીકત તરીકે સ્થાપિત થાય છે. હરિબોલ. શ્રી પ્રભુપાદ કી જય. બહુ સરસ, બહુ જ સરસ, અત્યંત મહત્વનો, અત્યંત ઉતારી લેવા જેવો અને એમ કહેવાય કે આજીવન તો શું જન્મો જન્મ ના ભૂલવો જોઈએ એવો જબરજસ્ત આ શ્લોક છે. એને બસ આ શ્લોકથી તરી જવાય. પેલા ડૂબતાને તો તરણું કાપી એવું કે ને એવું અદ્ભુત શ્લોક છે. આનો ભાવાર્થ વાંચવાનો છે. યસ વાંચું પ્રભુજી.
વાંચો માતાજી, ચાલો. ભાવાર્થ. આત્મ સાક્ષાત્કારના માર્ગમાં બાધારૂપ ગણાતી બધી જ અશુભ વસ્તુઓને હૃદયમાંથી દૂર કરવાનો ઉપાય અહીં આપવામાં આવ્યો છે. એ ઉપાય તે ભાગવતનો સત્સંગ છે. ભાગવતો બે પ્રકારના છે. એક છે ગ્રંથ ભાગવત અને બીજો છે ભક્ત ભાગવત. બંને ભાગવતો કાર્યક્ષમ ઉપાય છે અને તે બંને કે બે માંથી કોઈ એક પણ વિઘ્નોને દૂર કરે એટલા સક્ષમ છે. ભક્ત ભાગવત એ ગ્રંથ ભાગવત જેટલો જ સારો છે, કારણ કે ભક્ત ભાગવત એ ગ્રંથ ભાગવત પ્રમાણે તેનું જીવન જીવે છે અને ગ્રંથ ભાગવત ભગવાન અને તેના શુદ્ધ ભક્તો જેઓ પોતે ભાગવતો છે તેમના વિશેની માહિતીથી ભરપૂર છે. આમ ભાગવત ગ્રંથ અને ભાગવત વ્યક્તિ અભિન્ન છે. Just a moment. Sorry. I need to share. Okay. Now I am sharing. હા. ભાગવત ભક્ત એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાનનો પ્રત્યક્ષ પ્રતિનિધિ છે. તેથી ભક્ત ભાગવતને રાજી કરવાથી મનુષ્ય ગ્રંથ ભાગવતનો લાભ મેળવી શકે છે. ભક્ત ભાગવત કે ગ્રંથ ભાગવતની સેવા કરવાથી ભક્તિના માર્ગે કેવી રીતે ધીરે ધીરે ઉન્નત થઈ શકાય તે માનવ બુદ્ધિ સમજી શકતી નથી, પરંતુ વાસ્તવમાં આ સત્ય હકીકતો છે અને પોતાના પૂર્વજન્મમાં જેઓ દાસીપુત્ર હતા એવા શ્રી નારદજીએ તે સમજાવેલી છે. તે દાસી ઋષિઓની સેવા ચાકરીમાં લાગેલી હતી અને આ રીતે નારદજી પણ ઋષિઓના સંસર્ગમાં આવ્યા અને માત્ર ઋષિઓનો સંગ થવાથી અને તેમનો વધેલો પ્રસાદ ખાવાથી આ દાસીપુત્રને એક મહાન સંત અને વિભૂતિ શ્રી નારદદેવ બનવાની તક સાંપડી હતી. ભાગવતોનો સંઘનો આ ચમત્કારિક પ્રભાવ છે અને આ પ્રભાવને વ્યવહારમાં સમજવા માટે એ નોંધવું જોઈએ કે ભગવતોના આવા સન્નિષ્ઠ સંઘથી માણસને નિશ્ચયપૂર્વક દિવ્ય જ્ઞાન સહેલાઈથી મળે છે અને તેને પરિણામે તે ભગવાનની ભક્તિમાં દ્રઢ બને છે. ભાગવતોના માર્ગદર્શન નીચે ભક્તિમાં જેમ જેમ માણસની વધારે ઉન્નતિ થાય છે તેમ તેમ ભગવાનની ભક્તિમાં તે વધારે દ્રઢ બનતો જાય છે. તેથી ભાગવત ગ્રંથની કથા ભાગવત ભક્તો પાસેથી સાંભળવાની છે અને આ બે ભાગવતોનો સંયોગ નવા ભક્તને આગળ પ્રગતિ કરવામાં સહાય કરે છે. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ કી જય. પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશધારિણે ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અત્યંત જેને કહેવાય કે ડિટેલમાં પ્રભુપાદે આપ્યું છે અને આપણે પણ ડિટેલમાં સમજવું જોઈએ. ઇટ ઇઝ વેરી વેરી રેર, રાઈટ? આવો શબ્દાર્થ આપણને મળવો, આટલો અનુવાદ મળવો, આવો ભાવાર્થ મળવો એ ખૂબ કૃપા હોય. આપણે વાત થઈ હતી કે પહેલા સતામ કૃપા થાય, પછી મહત સેવા થાય, મહત સેવા પછી શ્રદ્ધા આવે. શ્રદ્ધા એટલે વાસુદેવની કથામાં રુચિ. સો ધેટ ઇઝ ધ થર્ડ સ્ટેપ. આપણે બધા જે અહીંયા આગળ બેઠા છીએ આપણને એમ લાગે બહુ સામાન્ય છે, એમાં શું છે? આની જગ્યાએ ઘણા બધા લોકો ટીવી જોતા હોય, મોબાઈલ જોતા હોય, કાંઈક બીજા કોઈ કામમાં લાગી ગયા હોય, પણ અહીંયા બેઠા છીએ. ધેટ મીન્સ યુ આર ઓલરેડી ઓન થર્ડ સ્ટેપ. કારણ કે આ શબ્દોને આ અર્થ જે છે અત્યંત અમૂલ્ય છે, રાઈટ? બધું જ દુઃખ નાશ પામે છે. જુઓ કેવા શબ્દો છે. સમસ્ત અમંગલનો નાશ પામે છે. સમસ્ત જન્મો જન્મના. શું કરવાનું છે? નિત્યમ. નિત્યમ રોજ જે આપણે કરીએ છીએ ને, એકચ્યુઅલી તો નિત્યમ એટલે હંમેશા 24/7 ઊંઘતા સુધી ને ઊંઘીને તરત ઉઠીને તરત પણ દેટ ઇફ ધેટ નોટ ધેટ મચ, એટલીસ્ટ એવરી ડે
રોજ રોજ કરીએ, રાઈટ? નિત્યમ. અને નિત્યમ કરીએ તો શું? ભાગવત સેવયા. નિત્યમ ભાગવત, ભાગવતના બે અર્થ આપ્યા છે અહીંયા. એક તો ભાગવત પુરાણ અને એક ભગવાનના શુદ્ધ ભક્તો. એ બંનેને ભાગવત કીધા છે, રાઈટ? પ્રભુપાદ ઘણી વાર મહાભાગવતોની ગણના કરે, અને આપણે 12 મહાજનો છે એ 12 મહાભાગવતોમાં આવે છે, જે આપણે 18 દિવસમાં ચર્ચા કરતા હતા, મે બી કપલ ઓફ બેચીસ બેક. સ્લોલી આપણે ચર્ચા કરવાનું વધાર્યું છે, એટલે વી આર કન્સિડરિંગ ધીસ એજન્ડા ઇન લેવલ. બટ સ્ટીલ વી નો કે ઘણા બધા મહાભાગવતો છે. નારદજી પોતે મહાભાગવત છે, શિવજી મહાભાગવત છે, રાઈટ? બલી મહારાજ, સો મેની વી હેવ ડિસ્કસ્ડ. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એમની સેવાથી, ભાગવત ગ્રંથની, અત્યારે આપણે જે કરી રહ્યા છીએ ભાગવત ગ્રંથની સેવા કરી રહ્યા છે, રાઈટ? અને ભગવાનના ભક્તોની સેવા કરીએ તો શું થાય? ઉત્તમ શ્લોકે, ભગવતી ઉત્તમ શ્લોકે. ઉત્તમ શ્લોકના 3 અર્થ થાય છે. ઉત્તમ શ્લોક એટલે કે બહુ સરસ ઉત્તમ ભક્તિઓ દ્વારા જેમને પૂજવામાં આવે છે એવા, એમને ઉત્તમ શ્લોક કહેવાય, બરાબર ને? પછી ઉત્તમ એટલે તમ એટલે અંધકાર, અને ઉત એટલે બહાર કાઢે અથવા ઉપર લાવે, તો અંધકારમાંથી ઉપર લાવે એવા ભગવાન. અને ઉત્તમ શ્લોકનો એક અર્થ એવો પણ થાય છે કે જે ઉત્તમમાં ઉત્તમ લોકો હોય, ધ મોસ્ટ ઇન્ટેલિજન્ટ પીપલ, સૌથી વધારે બુદ્ધિશાળી લોકો જેમની ભક્તિ કરે છે, જેમની સેવા કરે છે, જેમનું યજન કરવાનો પ્રયત્ન કરે છે, એવા ભગવાન, રાઈટ? એટલે 3 અર્થ થયા. ફરીથી રિપીટ માટે કહી દઉં. એક તો જે ઉત્તમ શ્લોકોથી, ઉત્તમ સ્તુતિથી, ઉત્તમ શબ્દોથી જેમની જેને કહેવાય આરાધના થાય છે એવા, બરાબર? બીજું ઉત્તમ, તમ એટલે અંધકાર, અને ઉત એટલે બહાર કાઢે, ઉપર લઈ જાય. અંધકાર આપણું જે અજ્ઞાન છે, આપણા જે જન્મોના બંધન છે, એમાંથી આપણને ઉપર લઈ જાય એવા ઉત્તમ શ્લોક, બરાબર? એવા ભગવાન. અને ત્રીજું ઉત્તમ શ્લોક એટલે શું? તો કહે છે કે ઉત્તમમાં ઉત્તમ લોકો જે છે ધરતી ઉપર, અને ઇવન બીજા જગતમાં, બીજા લોકોમાં પણ, જે બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ, રાઈટ? ક્રીમ આઉટ ઓફ ક્રીમ આઉટ ઓફ ક્રીમ આઉટ ઓફ ક્રીમ. કારણ કે ત્યાં સુધી તો આવે જ નહીં, ત્યાં સુધી તો બીજા બધા ઘણું બધું દેખાય. ધ્યાન દેખાય, જ્ઞાન દેખાય, કર્મ દેખાય, અષ્ટાંગ દેખાય, બધું ઘણું બધું દેખાય, રાઈટ? પણ દેટ ઇઝ ઓલ સ્ટેપ્સ. એ પણ ઇમ્પોર્ટન્ટ છે, પણ એમાં એ પણ એક સ્ટેપ્સ છે, રાઈટ? પણ બહુ નામ જન્મ નામ અંતે, જ્યારે ઘણા બધા જન્મો પૂરા થાય ત્યારે એમ થાય કે નહીં, ધીસ ઇઝ ધ રિયલ થિંગ, રાઈટ? એટલે એવા લોકો દ્વારા જેનું યજન થાય છે, એવા ઉત્તમ શ્લોક ભગવાન જે છે, એમાં આપણી નૈષ્ટિકી ભક્તિ થાય. નૈષ્ટિકી એટલે વી ગેટ એસ્ટાબ્લિશ્ડ, રાઈટ? નહીં તો ઘણી વાર કેવું હોય કે આજે સરસ માળા થાય છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. કાલે માળા લઈને બેસવું હોય તો અરે કાલે તો આટલી સરસ માળા કરી, પણ આજે તો મન બહુ રેઝિસ્ટન્સ આપે છે, રાઈટ? અથવા તો આજે એટલી એકાગ્રતાથી નથી થતા, લઈને તો બેસી ગયા, હા, પણ એકાગ્રતાથી નથી થતા. ના, એવું નહીં. નૈષ્ટિકી, then there will be very સ્મૂથ અને કન્ટિન્યુઅસ ફ્લો. એ જ ડિવોશન આપણને રોજ જે મહેસૂસ થાય, રાઈટ? અથવા ઓછામાં ઓછા ઇન્ટરપ્શનથી મહેસૂસ થાય, રાઈટ? આખી પ્રોસેસ છે ને. એટલે શરૂઆતમાં તો એવું હોય કે કોઈને બેસાડો તો બી તકલીફ પડે. ઘણા તો ગૌમુખીનો ઉપયોગ કરે કે ગૌમુખી એટલે શું? તો કે પેલી ઊંઘવાની સ્વિચ આમ અંદર નાખ્યું નથી કે તરત જ થોડીક જ સેકન્ડમાં, રાઈટ? અને પછી સ્વિચ ઓફ કરો એટલે પાછા મસ્ત, હા બોલો શું હતું, રાઈટ? એવું નહીં, કાયમ, ઓલવેઝ, નિત્યમ. અને એને કરવાથી આપણને એકદમ જેને કહેવાય કે એ જ ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત થાય. પ્રભુપાદે એના અનુવાદમાં કેટલું સરસ લખ્યું છે. રોજે ભાગવતના વર્ગોમાં આપણું જે ક્લાસ ચાલે છે, એવા ક્લાસ હજારો ઇસ્કોનના સેન્ટરોમાં, હજારો જગ્યાએ રોજ જે ચાલે છે, રાઈટ? તો એક વર્ગમાં નિયમિત ઉપસ્થિત રહેવાથી, નિયમિત હાજરી આપવાથી, અને એવી જ રીતે જેવી રીતે ભાગવતમની સેવા કરીએ છીએ, એવી જ રીતે શુદ્ધ ભક્ત જે હોય એની સેવા કરીએ. દાખલા તરીકે અત્યારે આપણે શું કરી રહ્યા છીએ? શીલા પ્રભુપાદની સેવા કરી રહ્યા છીએ. હે, શીલા પ્રભુપાદ ક્યાં છે? એ તો ગુજરી ગયા, એમની ક્યાં સેવા કરી રહ્યા છે? ના, એમની, તમારું કોઈનું છે ને માઇક અનમ્યુટ છે તો પ્લીઝ મ્યુટ રાખજો, કારણ કે બેકગ્રાઉન્ડનો નોઇઝ આવી રહ્યો છે. હરે કૃષ્ણ. તો શીલા પ્રભુપાદ જે છે એ એમને કહીને ગયા છે કે હું મારા પુસ્તકો દ્વારા જીવિત રહેવાનું છે, રાઈટ? કારણ કે એમને ખબર છે એમના પુસ્તકોનો એક એક શબ્દ શ્રી કૃષ્ણએ લખાવ્યો છે. એટલા માટે એમને કીધું હતું કે આઈ એમ નોટ ગોઈંગ ટુ ડાય,
આઈ વિલ લીવ ફોર એવર થ્રુ માય બુક્સ. મારા બુક્સની સેવા કરજો. એમને એવું બી કીધું કે મારા ડિવોટીસ જે છે, મારા ડિસાઇપલ્સ જે છે, એ જ્યાં સુધી બુક્સ ડિસ્ટ્રીબ્યુટ કરશે ત્યાં સુધી એ લોકો ખુશ રહેશે. ટિલ દે ડિસ્ટ્રીબ્યુટ ધ બુક્સ દે વિલ બી હેપી, રાઈટ? ઇટ વિલ કીપ ધેમ હેપી. એટલે બુક ડિસ્ટ્રીબ્યુશન વિલ કીપ my disciples and ISKCON people happy, but books will keep them, right? એટલે એમને ભક્ત તરીકે કોણ રાખશે? તો બુક્સ જ રાખશે. બુક ડિસ્ટ્રીબ્યુશન થી એ લોકો હેપી રહેશે, સુખી રહેશે. પણ બુક જે છે એને વાંચશે, એની ચર્ચા કરશે, સાથે સાથે રોજ જેવી રીતે આપણે કરીએ છીએ પારાયણ એ કરશે, તો એ ભક્તિમાં ટકી રહેશે. અધરવાઇઝ ઇટ્સ વેરી ડિફિકલ્ટ. ભલે ને કોઈ જેને કહેવાય કે ગમે તેટલા જપ કરતા હોય, પણ there is a time when it will be very difficult for him. So if he is not connected with the essence of Bhagavatam, right, then it is very difficult to continue. Very difficult, very tough. પ્રભુપાદ પોતે કહે છે બુક્સ ડિસ્ટ્રીબ્યુશન થી સુખી રહેશે, બુક ના જેને કહેવાય ને વાંચન, ચિંતન, ડિસ્કશન, ચર્ચાથી એ લોકો ભક્તિમાં ટકી શકશે. અહીંયા પણ લખ્યું છે ભક્તિર ભવતી નૈષ્ઠિકી. ભક્તિમાં સાતત્ય, આપણી જે સાધના, સેવા અને સત્સંગ છે એનું સાતત્ય આવશે. આપણે રોજ સવારે આ કરીએ છીએ, શું કામ કરીએ છીએ? અધરવાઇઝ એકલા કરવું હોય તો મેની a times it's difficult, right? When you make a practice, it's all right, right? But otherwise it's very difficult, right? બુક ખોલીને બેસો ને વાંચો. મોટા ભાગના લોકો તો જ્યારે ભણીને બહાર નીકળ્યા ત્યારથી જ છૂટી ગયું હોય, રાઈટ? પણ મને બહુ આનંદ છે તમારામાંના મોટા ભાગનાએ ભાગવતમ ઓર્ડર કર્યું ને they are showing also કે મારે આવી ગયું છે, તો ગુડ. એ આપણે દાખલા તરીકે ગઈકાલે એકાદશી હતી તો આપણે વધારે વાંચવું જોઈએ, રાઈટ? અધરવાઇઝ ડેલી. પણ ચર્ચા અત્યંત ઇમ્પોર્ટન્ટ, કારણ કે એમાં શ્રવણમાં આવી જાય છે, રાઈટ? વાંચવું અને અગેન પાછી ચર્ચા કરીએ આપણે તો બહુ જ ઉત્તમ છે. અને કેવું કીધું છે પ્રભુપાદના શબ્દો, હૃદયના બધા જ દુઃખો લગભગ સંપૂર્ણ રીતે, રાઈટ, લગભગ સંપૂર્ણ રીતે, ઓલમોસ્ટ 0.0001 સુધી નાશ થઈ જાય. આપણને એવું થાય મને તો આવો અનુભવ નથી થતો. ઇટ્સ અ સ્ટાર્ટ. આપણને ખબર નથી, પેલું નથી આપણે દાખલો 3-4 વાર લીધો છે, પ્લેનમાં બેઠા છીએ ને ક્યાંક હલતું જ નથી ને યાર ક્યાં પહોંચવાના છે? એટલે ભાઈ 650 કિલોમીટરની સ્પીડથી જઈ રહ્યું છે, 1800 કિલોમીટર દૂર આપણું ગંતવ્ય છે, 3 કલાકમાં પહોંચી જશું આપણે. કેન યુ ઇમેજિન? નો, રાઈટ? એટલે આપણને ખબર ના પડે. એવી સફાઈ થઈ રહી છે ને અંદર. ગઈકાલે વાત થઈ હતી ને, કૃષ્ણ શું લે છે? હે અમરીશ પ્રભુ, જે ભગવત કથાનું શ્રવણ કરે કૃષ્ણ, એનું શું કોન્ટ્રાક્ટ લે છે? સફાઈ અભિયાન. એકદમ ખૂણો હૃદયનો સાફ કરી નાખે. જન્મો જન્મના પોટલા પડ્યા હોય ને એક જેને ડસ્ટનો પાર્ટિકલ ના દેખાય, રાઈટ? તો સંપૂર્ણપણે વિનષ્ટ થઈ જાય અને આપણા હૃદયમાં આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની અટળ પ્રેમ ભક્તિ સ્થાપિત થઈ જાય. અટળ. અને એ પણ કેવી પ્રેમ ભક્તિ. આપણે સ્ટેપ્સ માંથી આગળ જતા જઈએ એમ આપણને ઉપર જતા જઈએ. છેલ્લું સ્ટેપ છે નવદા ભક્તિનું, એ છે પ્રેમ, કૃષ્ણ પ્રેમ. એ કૃષ્ણ પ્રેમ આપણને મળે. અહીંયા આગળ રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ એવું કહે છે કે આ જે વાત થઈ રહી છે એ જે નવધા ભક્તિ છે એમાં અનર્થ નિવૃત્તિ આવે, રાઈટ? 3જું સ્ટેપ આવે શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા અને અનર્થ નિવૃત્તિ. 4થું સ્ટેપ આવે અને નિષ્ઠા. તો એ સ્તર ઉપરના આની આ ચર્ચા થઈ રહી છે. અને ચક્રવર્તી પાદ પણ એમ જ કહે છે કે આ જે છે એ અનર્થ અથવા નિષ્ઠાનું સ્તર છે. શ્રીલા જીવ ગોસ્વામી મહારાજ છે, બરાબર ને? તમને બધાને ખબર હશે કે સૌથી સ્કોલર, વેરી સ્કોલર, હાઈલી સ્કોલર. એટલા બધા એમને ગ્રંથ લખ્યા છે, કોઈની તાકાત નથી ભારતભર તો છોડો વિશ્વભરમાં કે એમને મતલબ એમની સામે પણ ન ફરકી શકે. કૃષ્ણજીએ એમના જે પાર્ષદો જે છે ને, જીવ ગોસ્વામી ઓલ્સો વન ઓફ ધ મંજરીસ, રાધાજીના સહાયકા, દરેકને એક સ્પેસિફિક મિશન માટે મોકલ્યા છે, રાઈટ? જીવ ગોસ્વામી મહારાજ જે છે એમને ક્રમ સંદર્ભ, એમને બધા સંદર્ભ આપ્યા, તો એમાંનો એક ક્રમ સંદર્ભ છે. તો ક્રમ સંદર્ભમાં એ લખે છે કે ભલે હૃદયના કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર પૂર્ણ પ્રમાણમાં ઓછા ના થયા હોય, ભલે ના થયા હોય, જન્મો જન્મના પોટલા છે, રાઈટ? એ ક્યાંથી જાય? એ કામ ક્યાંથી જાય? એ ક્રોધ ક્યાંથી જાય? એ લોભ ક્યાંથી જાય? એ અભિમાન ક્યાંથી જાય? રાઈટ? એ કામ, ક્રોધ, લોભ, મોહ ક્યાંથી જાય? રાઈટ? ધેટ્સ ઓલ રાઈટ. નથી ગયું તો પણ ભક્તિ જે છે એ આપણે એકદમ સ્થિરતાથી કરી શકીએ, રાઈટ? એ એવી વસ્તુ છે. જ્ઞાનમાં એ વસ્તુ પોસિબલ નથી. જ્ઞાન માર્ગમાં જ્યારે પહેલા બધી ક્લિનિંગ થઈ જાય
પછી જ વ્યક્તિ જે છે સ્થિર થઈ શકે, રાઈટ. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ઇન ઓલ અધર વેઝ. પણ ભક્તિ એવી છે કે પેલું નથી કે આપણે દાખલો લેતા કે ગ્લાસ છે, ગ્લાસ ખાલી છે, આપણને લાગે ખાલી છે, હવાથી ભરેલો છે, તો એમાં પાણી નાખવું હોય તો આપણે એમ જોઈએ કે પહેલા હવા કાઢી લઈએ વેક્યુમ થી ને પછી પાણી નાખીએ. ના, જેમ જેમ પાણી નાખતા જઈએ હવા બહાર નીકળતી જાય, રાઈટ. એવી રીતે આ ભક્તિ જેમ જેમ કરતા જઈએ ઇટ ઇઝ ગોઈંગ ટુ હેપન ઓટોમેટિકલી. એટલે ભલે ને ગમે તેટલું હૃદયમાં કલ્મશ ભર્યું હોય, પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ તો બોલીને સાંભળી જ શકીએ, રાઈટ. ભાગવતમનો ક્લાસ તો સાંભળી જ શકીએ. એમાં કોઈ કલ્મશ નડે? ના નડે. અને એ કરવાથી ઓટોમેટિકલી જ્ઞાન ને વૈરાગ્ય આવે છે. આપણે આગળ જોઈ લીધું. ઇટ ઇઝ વેરી ઓટોમેટિક પ્રોસેસ. એટલે જ્ઞાન માર્ગમાં શુદ્ધિકરણ જોઈએ છે પહેલા, એની પાયાની જરૂરિયાત છે, ત્યારે આગળ વધાય છે, રાઈટ. પણ ભક્તિ માર્ગમાં એ પાયાની જરૂરિયાત નથી. કોઈનો માઇક અનમ્યુટ છે, પ્લીઝ મ્યુટ રાખજો. બીજી વાત છે ભક્તોની સેવા. ભક્તોની સેવા અથવા શ્રીમદ ભાગવતમની સેવાથી આપણે ભગવાનની જે ભક્તિ જે છે, ધ્યાન લક્ષણા ભક્તિ, એમાં સ્થિર થઈએ છીએ. આપનામાંથી કેટલા લોકો ભોગ ધરાવે છે ભગવાનને? હેન્ડ રેઝ કરો તો. અમરીશ પ્રભુ, કેટલા લોકો ધરાવે છે ભોગ? 15, 16, 17, 18 હજુ એન્ડ્રેસ થાય છે. 21 થાય, 22, 23. ચાલો, કોણ કહેશે કે 27, આપણે? શું વાત છે, હરિબોલ, બહુ સરસ. ઘટવાય મંડ્યા પાછા. ઘટવા પણ મળે. ઓકે, નો પ્રોબ્લેમ. 26. ઓકે, નો પ્રોબ્લેમ. સરસ. તો મને કહો કે ભગવાનને ભોગ ધરાવતી વખતે આપણે જે મંત્ર બોલીએ છીએ, કઈ સિક્વન્સમાં મંત્ર બોલીએ છીએ? કોણ કહેશે? બોલો, કોના કોના મંત્ર બોલીએ છીએ? બોલો, જિજ્ઞેશ કોશિયા પ્રભુ. સિક્વન્સમાં કોના કોના મંત્ર બોલીએ છીએ આપણે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નમો વિષ્ણુપાદાય પેલો આપણે પ્રભુપાદનો મંત્ર બોલીએ. બીજો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી. નમો મહાવદન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાન. ત્રીજો હરે કૃષ્ણ. હા, બોલો બોલો. અને નમો વિષ્ણુપાદાય કૃષ્ણ ચૈતન્ય અમને ગુરાતુષ્ણ નમો બ્રાહ્મણ્ય દેવાય ગો બ્રાહ્મણ્ય હિતાય છે જગદિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમો. નમો બ્રાહ્મણ્ય દેવાય ગો બ્રાહ્મણ્ય હિતાય જગદિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્ત ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણજી અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ નો પેલો, પછી ચૈતન્ય મહાપ્રભુ, છેલ્લે કૃષ્ણજી. એકચ્યુઅલી યસ, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. 3 ફેરી બોલવાનું ને પ્રભુજી? આ 3 વાર બોલવાનો છે. એટલે આપણી સિક્વન્સ શું છે કે પહેલા દાખલા તરીકે હું મારી વાત કરું તો દીક્ષા લીધા પછી મારે પહેલા મારા ગુરુ મહારાજનો મંત્ર બોલવાનો, રાઈટ. ગુરુ મહારાજનો મંત્ર બોલું, જય પતાકા સ્વામી ગુરુ મહારાજનો, અને ભાવના એવી કરું કે હું મારા ગુરુ મહારાજને આપું છું. મારા ગુરુ મહારાજ એમના ગુરુ મહારાજને આપે છે, રાઈટ. એટલે કે શ્રીલા પ્રભુપાદને આપે છે, રાઈટ. અને એવી રીતે સિક્વન્સમાં ચૈતન્ય મહાપ્રભુ અને પછી શ્રી કૃષ્ણજી, જે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ કહેવાય છે, રાઈટ. એટલે જનરલી 3 મંત્રો જે ન દીક્ષિત હોય એ લોકો પણ, એક પ્રભુપાદનો મંત્ર છે, પ્રભુપાદના 2 મંત્ર છે એકચ્યુઅલી, જે નમો વિષ્ણુપાદાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત અને નમસ્તે સારસ્વતી દેવીએ છે, એ પણ પ્રભુપાદનો જ મંત્ર છે. 2 મંત્ર છે. તો એ પ્રભુપાદનો મંત્ર, પછી મહાવદન્યાય એટલે ચૈતન્ય મહાપ્રભુનો, અને પછી કૃષ્ણજીનો મંત્ર. એ રીતે આપણે 3 સિક્વન્સમાં 3 વાર બોલીએ. શું કામ? આ સિક્વન્સનું શું મહત્વ છે? શું કામ સિક્વન્સમાં સીધે સીધું ના કે અરે કૃષ્ણજી તમે લઈ લો, રાઈટ? વાય સિક્વન્સ? સિક્વન્સ એટલા માટે કે આપણે, ધીસ ઇઝ અ પ્રોસેસ. આપણી જે પ્રોસેસ છે એ એસેન્ડિંગ પ્રોસેસ છે. એટલે આપણે ક્રમમાં જવાનું છે, આપણે ટપવાનું નથી, રાઈટ. અને આપણે એટલી બધી શુદ્ધિ કે એટલી બધી ભક્તિ ના હોય, પણ મને ખબર છે મારા ગુરુ મહારાજની એટલી ભક્તિ છે, મારા ગુરુ મહારાજને ખબર છે એમના ગુરુ મહારાજની એટલી ભક્તિ છે, રાઈટ. બાળક કેવી રીતે નાળથી એની મા જોડે જોડાયેલું હોય, નાળ હોય ને પેલા માના પેટમાં, રાઈટ. એટલે આપણા ગુરુ જે છે, આપણા શ્રીપાદ છે, આપણી પ્રભુપાદ જે છે, આપણી નાળ છે, રાઈટ. એ નાળથી આપણને ભગવાન હારે કનેક્ટ કરે છે, રાઈટ. એટલે આપણે ભાગવત સેવાનું એક પાસું આપણું શું છે? ભાગવત સેવાનું પાસું છે ભોગ ધરાવીએ ત્યારે આપણે ગુરુ મહારાજને, આપણે પ્રભુપાદને વચ્ચે લાવીએ છીએ ને, પ્રભુપાદના થ્રુ જઈએ છીએ આપણે, રાઈટ. એટલે એ પણ એક સેવા છે, રાઈટ. ધીસ ઇઝ ધ પ્રોસેસ. ક્યાંય બાયપાસની પ્રોસેસ છે નહીં, રાઈટ. અગર જો આપણે ભગવાનના
ભક્તને પૂજીએ તો ભગવાનને ખૂબ જ પસંદ છે. આપણે ઘણી વાર વાત થઈ છે, નહીં? આમાં પણ ભાગવતમમાં પણ વાત થઈ છે કે કૃષ્ણ લવ્સ, રાઈટ? કૃષ્ણને પસંદ છે કે એમના ભક્તોને કૃષ્ણ જેટલું જ પ્રેમ આપો તો કૃષ્ણ બહુ ખુશ થાય, રાઈટ? 3 વાર કૃષ્ણ કીધું. કૃષ્ણના ભક્તોને કૃષ્ણ જેટલો જ, એમને કૃષ્ણ જ માનો તો કૃષ્ણ બહુ ખુશ થાય, રાઈટ? એટલે ઇટ્સ અ વેરી વેરી ઇફેક્ટિવ પ્રોસેસ, ધ મોસ્ટ ઇફેક્ટિવ પ્રોસેસ, રાઈટ? શ્રીલા પ્રભુપાદની આપણે ભાગવતમની ચર્ચા કરી. કૃષ્ણ ઇઝ વેરી હેપી, રાઈટ? પ્રભુપાદને યાદ કરીએ. શું કામ આપણે ચાલુ કરતા પડતા ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય કરીએ છીએ, રાઈટ? એને એમને ભાગવત સેવાય અહીંયા કે છે, અને ભાગવતના 2 અર્થ પ્રભુપાદે બતાવ્યા. શું કીધું? એક તો ભાગવતમ ગ્રંથ પોતે, જેનું આપણે રોજ શ્રવણ કીર્તન કરીએ છીએ, રાઈટ? અને ભગવાનના ભક્તો, એને પણ શું કહેવાય છે? એને પણ ભાગવત કહેવાય છે, રાઈટ? અને એમની જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ, આપણે ભોગ લગાવીએ ત્યારે કરીએ, અથવા એમને કીધેલા આદેશોનું પાલન કરીએ, રાઈટ? અને ભક્તો બહુ જ, જેને કહેવાય ને કે બહુ જ દયાળુ હોય છે, અત્યંત દયાળુ હોય છે. શિલા ચક્રવર્તી પાદ જે છે, એમને સારાર્થદર્શિની કરીને ટીકા આપી છે. એમાં એ કહે છે કે ભગવાનના ભક્તોની સેવા દ્વારા અને શ્રીમદ ભાગવતમનું રોજ શ્રવણ કરવાથી આપણે બધા જ અપરાધ જે છે એ અપરાધથી, જેને કહેવાય ને, મુક્તિ મળે છે. નહીં તો અપરાધની મુક્તિ બહુ જ રેર છે. જુઓ, તમે પાપ કર્યા હોય ને તો પાપ બહુ ઇઝીલી સમાપ્ત થઈ શકે. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે તમે અહીંયા આગળ આટલા બધા વર્ષ હતા, ઇનફેક્ટ રાધા દામોદર મંદિરમાં 12 વર્ષ રહ્યા એ, બરાબર? હી ટ્રાઈડ લાઈક એનીથિંગ, આકાશ પાતાળ એક કરી દીધું એમને કે કૃષ્ણ ભાવના મુક્તનો પ્રચાર કરવું, પણ ઇટ ડીડન્ટ હેપન. અમેરિકા ગયા, પહેલા 1 વર્ષ 1.5 વર્ષ તો બહુ ના થયું, પણ વિધિન 2 years ઇટ બ્લાસ્ટેડ લાઈક જ્વાળામુખી. જ્વાળામુખી કેમ ફાટે એમ, એવી રીતે. તો કોઈએ પૂછ્યું કે આવું કેવી રીતે? તો પ્રભુપાદ કે જે આ ફોરેનર્સ છે ને, જે અમેરિકન્સ છે, યુરોપિયન્સ છે, એ લોકો પાપ ખૂબ કરતા હતા, નો ડાઉટ, કારણ કે એમને જન્મથી જ માંસાહાર કરેલું છે. વ્યભિચાર બહુ કોમન છે એમના સમાજમાં. જુગાર રમવું, કેસિનોઝ આર સો ઓપન, રાઈટ? અને મીટ ઇટિંગ, જુગાર રમવું, વ્યભિચાર, અને વોટ ઇઝ લેફ્ટ વન? સો ઓલ ધ વ્યસન. હા, તો વ્યસન પણ બહુ કોમન છે, બરાબર? તો આ 4 વસ્તુ કોમન છે. તો પણ એ 4 વસ્તુ જે છે એ પાપમાં આવે છે, રાઈટ? પણ એ લોકો અપરાધ નથી કરતા. જ્યારે આપણે અહીંયા આગળ છીએ તરત જ અપરાધ કેવી રીતે થાય છે? તો એનું તો આખું અપરાધ ઉપર આપણે ચર્ચા કરવી તો ઘણા બધા ડિસ્કશન્સ થઈ શકે, પણ અહીંયા શોર્ટમાં મારે કહેવાનું જરૂરી છે. આ પોઈન્ટ આવ્યો એટલા માટે કે અપરાધ એટલે કોઈ પણ ભક્ત હોય એને દુઃખ પહોંચાડવું, અથવા તો એના જેને કહેવાય ને કે ઓપોઝમાં કે એ રીતે કંઈ પણ કરવું ને, ધેટ ઇઝ ધ લાસ્ટ વર્સ્ટ થિંગ વી કેન ડુ ઇન અવર ભક્તિ, રાઈટ? આપણી આધ્યાત્મિક વિકાસમાં જો સૌથી ખરાબ વસ્તુ આપણે કંઈ કરી શકીએ ને તો દેટ ઇઝ ઓફેન્સ, રાઈટ? અપરાધ. એનાથી સૌથી મોટો રોડ બ્લોક પછી બીજો કોઈ છે જ નહીં, રાઈટ? એટલું મોટું એનું મહત્વ છે. એટલે એમને કીધું કે ભારતમાં શું છે કે લોકો અપરાધ તરત કરે છે, રાઈટ? ઇટ ઇઝ વેરી કોમન. સ્ટેપ ઓન કરવું કે કંઈ પણ, ઇટ ઇઝ વેરી કોમન. હા, કે છોડી દો, અરે જવા દો ને વાત, એમ. અને ઘણા બધા દેવી દેવતાઓના પૂજક હોય, ઘણું બધું માનતા હોય. આપમાંના પણ ઘણા બધા છો, હું બહુ જ માન કરું છું. સો પ્લીઝ ડોન્ટ કન્સિડર અધર વે, રાઈટ? I respect everybody's faith and that is the way we have to process. But એવું કન્સિડર કરવું કે ના બધા જ સરખા છે, રાઈટ? એવરીબડી ઇઝ ઇક્વલ અને there is no one superior, then it is a offense, right? અપરાધ છે. there is a superior. ભગવાન કહે છે, બરાબર, બધું જ જે છે મારા અંદરમાં છે. ભગવદ્ ગીતા આપણે રોજ સાંભળીએ છીએ, વાંચીએ છીએ. that is an offense. એટલે પ્રભુપાદ કે that's why it could not spread here, right? અને એનીવે આઈ હેડ ટુ સ્ટાર્ટ, કારણ કે અમેરિકાનું બધા નકલ કરે છે અને ભવિષ્યમાં જતા વધારે નકલ કરશે, એટલે લેટ ઇટ બી સ્ટાર્ટ ફ્રોમ ધેર. એટલે એમનામાં અપરાધ નતો, સો દે કેમ વેરી ઇઝીલી. અત્યારે પણ જેટલા બધા છે, લાઈક અતુલ કૃષ્ણ પ્રભુ, તમે જુઓ રવિવારે લેક્ચર રાખે છે પ્રભુ, એ બેઠા હોય તો તમને એમ જ લાગે કે એમનામાંથી ઇટ્સ મીન્સ ભગવાનની ભક્તિ જે એમેનેટ થતી હોય ને, એવું સરસ કમંડર રાખ્યું હોય. ઓસ્ટ્રેલિયન છે પણ એ બેઠા હોય, ખાલી એમની સ્કીન સિવાય તમને બધું જ એવું લાગે કે આપણા કરતા કદાચ 1000 ગણા વધારે ભારતીય છે, લાખો ગણા વધારે ભારતીય છે, રાઈટ? ભલે ઇંગ્લિશ હોય, ખબર ના પડતી હોય, તોય એમનું સાંભળ્યું તો એમ થાય કે મારા હૃદયમાં પરિવર્તન આવ્યું. ઇટ ઇઝ લાઈક ધેટ, રાઈટ? તો આ બધા અપરાધ જે છે, અપરાધ પણ ક્ષીણ થાય છે. શેનાથી ક્ષીણ થાય છે? ભક્તોની સેવાથી અને ભાગવતમના શ્રવણથી. કયા કયા પ્રકારના અપરાધ છે? થોડુંક કદાચ આજે ઓવર સ્પીલ થશે આવતીકાલ માટે, પણ ધીસ ઇઝ વેરી ડીપ
વેરી ડીપ મિનિંગ અને ઘણા બધા કોન્સેપ્ટ છે આ શ્લોકમાં. એ કોન્સેપ્ટ લેવલની ક્લેરિટી થાય ને તો બહુ જ આપણને આગળ આનંદ આવે, આપણને વધારે ઊંડું ઉતરી શકે. તો અપરાધના પણ પ્રકાર છે, ઘણા બધા પ્રકારના અપરાધ છે, અને એ અપરાધ જે છે એ અનર્થ જે છે એ ક્ષીણ થઈ જાય છે. તો એક અપરાધ છે પાપથી ઉત્પન્ન થયેલો અપરાધ, રાઈટ? આપણે કંઈક પાપ કર્યું, અને પાપ પણ આપણે સમજો કે એવી રીતે કર્યું કે મે બી ભક્તો કે સેવક જે છે એને એવું થયું, તો એ પણ એક અપરાધ થયો, રાઈટ? બીજા અપરાધ છે પુણ્યથી ઉત્પન્ન થયેલા. પુણ્યથી અપરાધ, હા, પુણ્ય કરીને પણ આપણે જે છીએ એ ઘણું બધું જેને કહેવાય કે જ્ઞાન અને સુખ ને એનાથી આપણને જેને કહેવાય ને બંધન થઈ જાય, રાઈટ? મોટા ભાગે જે લોકો વધારે પુણ્ય કરે અને ઘણીવાર સત્વગુણમાં પણ સ્થાપિત હોય છતાં પણ એને જ્ઞાન અને સુખથી બંધાયેલો હોય, રાઈટ? આપણે જોઈએ છે ભગવદ્ ગીતામાં 14મા અધ્યાયમાં જયારે આવે ત્યારે સત્વગુણ હોય શેનાથી બંધાય? જ્ઞાન અને સુખથી. એટલે પુણ્યથી ઉત્પન્ન અપરાધ પણ હોય છે, એના કારણે અપરાધ થઈ જાય છે. પછી અપરાધ નોર્મલ અપરાધ કે જે આપણે કરીએ બીજા જેને કહેવાય કે ભક્ત સાથે કે એનાથી, તો એ તો નોર્મલ અપરાધ જે મેઇન અપરાધ થઈ ગયો, રાઈટ? અને ભક્તિથી પણ અપરાધ થાય. ભક્તિ કરવાથી પણ અપરાધ થાય. કેવી રીતે? તો ભક્તિ આપણે એકવાર વાત થઈ હતી ને કે હંમેશા મને એવો અહમ થઈ જાય કે હું જે કરું છું બહુ સરસ કરું છું ને આમ ને તેમ ને, અને અથવા તો હું બહુ જ એડવાન્સ છું, રાઈટ? ભક્તિમાં દિનતા બહુ મહત્વની છે, રાઈટ? મને કે કોઈ પણ વ્યક્તિ જે છે એને ગર્વ થઈ જાય કે ના હું તો એડવાન્સ છું, તો પછી ભક્તિમાં પ્રગતિ ના થાય. એવરી ડે ઇફ આઈ ફીલ કે આઈ એમ અ નિયોફાઇટ, રાઈટ? હું નવોદિત ભક્ત છું. હું હંમેશા જોઉં કે મને તો બહુ કૃપા કરીને, બાકી તો મારી તો કોઈ ક્ષમતા જ નથી કે મને તો મળવાની જ નહોતી, પણ મારા ઉપર જે કહેવાય ને સતામ કૃપા થઈ અને મને મળી ગઈ, રાઈટ? એ જે ભાવ હોય તો એ ભાવથી આપણે એ અપરાધથી બચી શકીએ. અથવા અધરવાઇઝ ધીઝ આર ધ 4 કાઇન્ડ્સ ઓફ અપરાધ, બરાબર? પણ આ ભાગવત સેવા, નિત્યમ ભાગવત સેવા છે, એનાથી આપણે આ અપરાધમાંથી જેને કહેવાય કે બહાર નીકળી શકીએ છીએ. અને નહીં તો જનરલી જે છે ને આ જે સ્ટેજ છે અનર્થ નિવૃત્તિનું સ્ટેજ કહેવાય, અપરાધોમાંથી પણ મુક્તિ થાય, રાઈટ? એ અનર્થ નિવૃત્તિનું સ્ટેજ, એ સ્ટેજ જનરલી છેક 8મા સ્ટેજ સુધી ચાલતું હોય છે. એ એટલું બધું લંબાતું હોય છે, બાકી બધું ચાલુ થઈ જાય, રાઈટ? અનર્થ નિવૃત્તિ સમજો કે 10% થઈ, તો એની આગળનું સ્ટેજ તમને 10% મળે, રાઈટ? એવી રીતે. તો એવી રીતે એ છેક ભાવ સુધી ચાલે છે, અને પ્રેમમાં આવે ને ત્યારે જ એ સ્ટેજ પૂરું થાય છે. આનો દાખલો કયો છે? બહુ સરસ દાખલો કહું. ભરત મહારાજની કથા 18 દિવસમાં કોને કોને સાંભળેલી છે? બધાએ સાંભળેલી છે, રાઈટ? ભરત મહારાજ જે છે ને, ભરત મહારાજ બધું જ છોડી દીધું 50 વર્ષે, આખા પૃથ્વીનું સામ્રાજ્ય છોડી દીધું, સમ્રાટ પદ, પોતાના કુટુંબીજનો, પોતાની પ્રજા કે જે એમના માટે પ્રાણ આપવા માટે તૈયાર, તમે ના જાશો, બધું કરવા તૈયાર, છતાં એ બધું છોડી દીધું. કેમ? કારણ કે એ ભાવ સ્ટેજમાં હતા. હી વોઝ ઇન ધેટ સ્ટેજ, બરાબર? 8મું સ્ટેજ કહેવાય નવદા ભક્તિનું. હી વોઝ ઇન ધેટ સ્ટેજ, બધું છોડી શક્યા, પણ ત્યાંથી પણ ફોલ થયું. બે જન્મ માટે એમને પડવું પડ્યું. કેમ? તો હજી અનંત નિવૃત્તિ થોડીક બાકી હોય, રાઈટ? સો સમટાઈમ્સ ફોલ્સ, નોટ ઓલવેઝ, પણ સમટાઈમ્સ. અને એ તો એવું કહી શકાય કે ભગવાનના અનન્ય ભક્ત હતા. આપણા બધા માટે આંખો ખોલવા માટે ભગવાને એમને કહેવાય કે મોહમાં નાખ્યા, એક હરણના મોહમાં નાખ્યા, રાઈટ? અને ધેન ફરીથી જન્મ હરણ તરીકે, અને પછી જળ ભરત તરીકે જન્મ, અને પછી એ જે છે એ મુક્તિ પામે છે, રાઈટ? એટલે ભગવાનના પાર્ષદ બને છે. તો જ્યાં સુધી અનર્થ નિવૃત્તિ ના થાય ત્યાં સુધી ફોલ થવાના ચાન્સીસ છે, રાઈટ? પણ પ્રેમ ભક્તિ આવે પછી એના ચાન્સીસ નથી. પણ છતાંય કોઈ પણ સ્ટેજમાં હોઈએ આપણે, ઇવન ઇનિશિયલ સ્ટેજ હોય આપણું બહુ જ આગળનું, લાઈક સતામ કૃપા વાળું સ્ટેજ હોય કે એના પછી મહત સેવા વાળું સ્ટેજ હોય, તો એ ભક્તિ તમે સારી રીતે કરી શકો. હરણ બન્યા છતાં પણ એમને પૂર્વની બધી જ યાદશક્તિ ભગવાને આપી હતી. કેન યુ ઇમેજિન? પ્રાણીના શરીરમાં હોવા છતાં હું આગળ ભરત રાજા હતો અને હું આ રીતે ભગવાનનું યજન કરતો હતો, બધી જ યાદશક્તિ આપેલી છે. ભગવાને એટલું જ્ઞાન આપ્યું છે કે હું તીર્થ ક્ષેત્રમાં જઉં અને જે ભગવાનના ભક્તો ભક્તિ કરે છે એમનું ઉચ્છિષ્ટ છે એ જ હું ખાઈશ, બીજું કશું નહીં ખાઉં. હરણના શરીરમાં પણ આટલી બધી જેને કહેવાય કે યાદશક્તિ આપી છે ભગવાને. ધ્યાન બીજી વાર જન્મે છે ત્યારે તો સાવ નાના બાળક તરીકે જ નક્કી કરી લે છે અહીંયા જીભ મારી દેવાની, કશું બોલવું જ નથી ને, કે બોલું તો ફસાવું તે, રાઈટ? બધું જ જ્ઞાન હતું આખા વિશ્વનું, પણ એક શબ્દ બોલ્યા નથી, એટલે જળ ભરત કહેવાય છે. એટલે ભક્તિ તો કરી જ છે એમને, હરણના શરીરમાં પણ એમને ભક્તિ કરી છે, રાઈટ? ભક્તોની બાજુમાં રહ્યા છે, ભક્તોનું ઉચ્છિષ્ટ લીધું છે, પ્રસાદમ ખાધો છે, રાઈટ? અને કન્ટિન્યુઅસ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ. કન્ટિન્યુઅસ, યસ. એટલે ભક્તિમાં ક્યાંય બાધા નથી આવતી,
રાઈટ. ભલે ને ગમે તેટલો ભરી ભરીને કામ થૂસેલો હોય, ભરી ભરીને ક્રોધ થૂસેલો હોય, ભરી ભરીને લોભ થૂસેલો હોય, ભરી ભરીને મોહ થૂસેલો હોય, નો પ્રોબ્લેમ એટ ઓલ. we can do Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram. We can do, right? That is the power of bhakti, right? એટલે આ ભાગવતમનું સેવન, જેમ જેમ ભક્તોની સેવા, લોકો કે શું કામ સેવા કરવાની? અરે સેવા અહીંયા આગળ લખ્યું છે નિત્યમ ભાગવત સેવયા. હવે કોઈ મતલબ ગમે તેટલી સેંકડો ભાગવત સપ્તાહ તમે એટેન્ડ કરો, ક્યાંય તમને આ ભાગવતનો અર્થ જ ન સમજાવે, રાઈટ? then કેવી રીતે મારું ઉદ્ધાર થાય, રાઈટ? હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો. તો અહીંયા આગળ આ શ્લોકમાં આ બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભાગવત એટલે ભાગવત ગ્રંથ અને ભગવાનના ભક્તો, એ બંને. અને એ ઔષધ જેવું કામ કરે છે, મેડિસિન છે, બરાબર? ઇટ્સ અ મેડિસિન. અને આપણા ભક્તિ માર્ગના બધા જ અવરોધો જે છે એને હટાવી દે છે. અને ભક્તો જે છે એ ખૂબ જ ક્ષમાશીલ હોય છે, રાઈટ? એના ઘણા બધા દાખલા છે, લાઈક પરીક્ષિત મહારાજનો દાખલો, કે એમને બ્રાહ્મણના છોકરાને પાછો સાપ નથી આપ્યો, રાઈટ? હી વોઝ સો કેપેબલ કે સાપને નિર્મૂલ કરી શકે, પણ એમને એ નથી કર્યું, રાઈટ? 7 દિવસમાં મૃત્યુ, આઈ એમ રેડી. એટલીસ્ટ 7 દિવસ તો છે. ભવિષ્યમાં હું મરું તો મને ખબર નહીં હોય ક્યારે મળી શકે, અત્યારે મને ખબર છે, આઈ વિલ યુઝ ધીસ, રાઈટ? લેફ્ટ એવરીથિંગ. અમરીશ મહારાજ, જેવું દુર્વાસા મુનિએ શ્રાપ આપ્યો છે આંખો બંધ કરીને, ભગવાન જો આજ તમારી ઈચ્છા હોય, આ જ ક્ષણે મારું આ કારણથી મૃત્યુ થવાનું હોય તો આઈ એમ અવેલેબલ. જસ્ટ હું તમને યાદ કરું છું, રાઈટ? કેટલા બધા દાખલા છે. એક સામાન્ય દાખલો, જ્યારે 2018માં અમે યાત્રા ઉપર ગયા હતા, વૃંદાવનની યાત્રા, નામાનિષ્ઠા પ્રભુને એમની સાથે. એ વખતે તો લગભગ 25-30 જણા. વી ડીડ નોટ સ્ટાર્ટ બીજી 18, રાઈટ? 18 દિવસમાં સમજો નહોતું કર્યું. અને પેલી યાત્રા વખતે છે ને, અને કન્ડિશન, ફ્રેન્કલી તમને કહું છું કે કન્ડિશન વોઝ વેરી લો. આઈ મીન એટલા બધા ખર્ચા પોસાય નહીં. અત્યારે દાખલા તરીકે યાત્રા હતી, 650 જણા આવ્યા હતા, તો આખું પેલું મ્યુઝિક સિસ્ટમ જોડે અને સાથે કીર્તન ચાલતું, અને બધા એ મસ્ત કીર્તન કરતા કરતા જતા હોય. પ્રસાદમ માટે અલગ વ્હીકલમાં આવતું હોય, રાઈટ? જાત જાતની વ્યવસ્થા. કોઈને બેસી જવું હોય તો અલગ વ્હીકલ્સની વ્યવસ્થા. સો મેની થિંગ, બટ નોટ એટ ધેટ ટાઈમ. એટ ધેટ ટાઈમ વેરી હમ્બલ કન્ડિશન, લેટ મી ટેલ યુ. તો એ વખતે ફોરેનથી માઇક એક ભક્તે ખાસ એરેન્જ કરીને મોકલાવેલું. એટલે એ નાનકડું માઇક ઉપાડી લેવાય અને આમ ગાઈને જાય, તો એ માઇક હતું. અને એક ભક્તના હાથમાં આપ્યું. અમે 3-4 જણા એમાં પેલો સેલ પૂરવાનું કામ કરતા હતા, અને ધડામ દઈને પડી ગયું. હવે તમારા ઘરમાં કોઈ નવી જ વસ્તુ આવી હોય, ઇલેક્ટ્રોનિક, એકદમ હાઈફાઈ લાગતી હોય, અને કોઈનાથી છૂટી જાય તો તરત જ તમારા આમ પેલું ના કહેવાય કે ક્રોધના બધા એંગર બધા ઊભા થઈ જાય. ઓહો, અરે પકડાતું નથી, આટલું ના પકડી શકે, સાવ ફોરું છે ને આટલી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. બટ આઈ સો પ્રભુ સો કામ, જાણે કંઈ બન્યું જ નથી. અરે મને એમ પણ ના કીધું કે જરા બરાબર પકડવું જોઈએ, નથિંગ. જય પતાકા સ્વામી ગુરુ મહારાજ એક જણે ઘરે છડી ફેરવી દીધી, આમ કહીએ તો કહી શકાય, પણ ના કહીએ તો કે મારા કર્મ છે, રાઈટ? શીલા આપણા હરિદાસ ઠાકુર 22 બજારમાં એમને જેને કહેવાય ચાબુકથી ફટકાર્યા છે, છતાંય હસતા હસતા ભગવાનનું નામ લીધું છે, હરે કૃષ્ણ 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 હરે હરે. ક્યાંય એમને એટલે બહુ ક્ષમાવાળા હોય છે, એટલે અપરાધ તરત માફ કરી દે છે, રાઈટ? અપરાધ માફ થઈ જાય છે. જો અપરાધ હું માફ ના કરી શકું, કોઈને ક્ષમા ના આપી શકું, તો મારી ભક્તિમાં પ્રગતિ નથી થઈ, રાઈટ? ક્ષમા ઇઝ ઇક્વલ ટુ ડિવોશનલ પ્રોગ્રેસ, રાઈટ? એનીવે, આના ઉપર થોડું વધારે વિલ ડુ ઇટ લેટર. We are too late. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે રામ, રામ રામ હરે હરે.